3 જ મિનિટમાં ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડ્યા. ચેવું ગામ? બાસપા. કેટલા કલાકથી બે ફોન હતા? 12 કલાકથી. અને કેટલી મિનિટમાં ફોન મોલાયા? 3 મિનિટમાં. વિડીયો કોલમાં એટલું બોલી હતી. છગન ને પૂછ્યું, છગન જેટલા દૂરથી બે ફોન છે? ભુવાજી 12 કલાકથી બે ફોન છે. કે સભાવાળું છું, હું મોરાલની માતા મેલડી બોલતી છું. તો 3 મિનિટમાં ભાઈ વોક ખુલે ને તો મોંજક જગતમાં હું દેવ બોલું છું. 12 કલાકથી બે ફોન હતા. ડોક્ટર કીધું તું કેસ સિરિયસ છે, અમદાવાદ લઈ જાઓ, અને અમદાવાદ શિફ્ટ કરવાના હતા. અને બોલી હતી સગન આ 12 કલાકથી બે ફોન છે, 3 મિનિટમાં ઓખો ખોલે. કાલના 12 વાગે જો ડોક્ટરની રજા ના લાવું તો મારું નામ મેલડી ને લ્યા ભાઈ.